હવે આપણે હમણાં આગળના પાર્ટમાં શીખી ગયા ગણતા, પછી જોડતા, એવી રીતે હવે આપણે અહીંયા શું કરવાનું છે તો કે ગણો અને સાચા અંક સાથે જોડો. હમણાંની પહેલાં આપણે જે કર્યું હતું એ જ આપણે અહીં કરવાનું છે. તો આપણે પહેલાં ગણશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અહીંયા દસ સાથે જોડેલું છે. હવે એના પછીનું છે એ આપણે ગણશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો આઠડે આઠ આપણે અહીંયા ક્યાં દેખાય છે લાઇનમાં, તો આપણે એની સાથે આપણે જોડશું. એના પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો આપણે છ ગળે છ સાથે જોડશું એને, છ ગળે છ. એના પછીનું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આપણે સાત અડે સાત સાથે એને જોડવાનું છે. એના પછીનું આપણે ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, તો એને આપણે નવ વડે નવ સાથે જોડશું. એના પછીનું છે આપણે ગણીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, તો આપણે બે અકડા અગિયાર સાથે જોડશું આપણે એને. એના પછીનું એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, આપણે એકડે પાછળ પંદર સાથે જોડશું અહીંયા. એના પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, તો આપણે એકડે આઠડે અઢાર સાથે એને અહીંયા જોડી દઈશું. ઇટ્સ કમ્પ્લીટ. એના પછીનું છે આપણે જોઈએ કે છે ખૂટતા અંક લખો. એટલે કે આપણે અહીંયા શું આપેલું છે, એમાં જે ઘટતું હોય આપણે લખવાનું છે. તો કે એકડે એક, બગડે બે, ત્રગડે ત્રણ, પછી અહીંયા શું ઘટે છે તો કે ચોગડે ચાર, પાંચડે પાંચ, પછી છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે દસ. એના પછી મછલી આપણે એક બીજામાં જોવાનું છે. તો અહીંયા એકડે બગડે બાર આપેલા છે, તો એકડે મીંડે દસ, પછી શું આવે, બે એકડા અગિયાર, એકડે બગડે બાર, અહીંયા શું ઘટે છે તો કે એકડે તગડે તેર, બે ચોકડે ચૌદ, એકડે પાંચડે પંદર, એકડે છગડે સોળ, એકડે સાતડે સત્તર, એકડે આઠડે અઢાર, એકડે નવડે ઓગણીસ, બગડે મીંડે વીસ. એના પછી આપણે અહીંયા આપેલા છે તો એ આપણે લખશું, એકડે એક અહીંયા આવશે, બગડે બે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, પછી અહીંયાથી નહીં આપણે અહીંયાથી ચાલુ કરવાનું, કારણ કે સાતડે સાત આપેલા છે. તો અહીંયા છ ગળે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે દસ, બે એકડા અગિયાર, એકડે બગડે બાર,
એકડે તકડે તેર, એકડે ચોકડે ચૌદ, એકડે પાછળે પંદર, એકડે છગડે સોળ, એકડે સાતડે સત્તર, એકડે આઠડે અઢાર, બગડે મીંડે વીસ. એના પછી આપણે આપેલું છે તો એમાં આપણે શું કીધેલું છે કે ઊંધા અંકમાં લખો. તો બગડે મીંડે વીસની પહેલાં શું આવે? તો કે એકડે નવડે ઓગણીસ, એકડે આઠડે અઢાર, એ સાતડે સત્તર, એકડે છગડે સોળ, એકડે પાછળે પંદર, એકડે ચોકડે ચૌદ, એકડે તગડે તેર, બે બાગડે બાર, બે એકડા અગિયાર, પછી એકડે મીંડે દસ, નવ વડે નવ, આઠ અડે આઠ, સાત અડે સાત, છ ગળે છ, પાંચ અડે પાંચ, ચોક ગળે ચાર, ત્રક ગળે ત્રણ, બગ ગળે બે, એક ગળે એક. આવી રીતે આપણે ઊંધા અંકમાં લખાય. એના પછી આપણે પાછળના પેજ ઉપર જોઈએ તો શું છે, ગણો અને અંકમાં લખો. આપણે અહીંયા ગણીને બતાવેલું છે, એના પછીનું આપણે ગણશું. એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. બાર કેમ લખશું આપણે? તો કે એકડે બગડે બાર. આપણે તમને જે ગોળ આપેલું છે એમાં તમારે લખવાનું છે. એના પછીનું આપણે ગણીએ કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર. ને આપણે શું લખશું? એકડે તગડે તેર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર. આપણે લખશું એકડે આઠડે અઢાર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર. લખશું એકડે પાછળે પંદર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ. એકડે છગડે સોળ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ. તો આપણે લખશું એકડે ચોકડે ચૌદ. એના પછીનું આપણે ગણીએ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર. આપણે લખશું બે એકડા અગિયાર. એના પછીનું આપણે ગણીએ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર. એકડે સાતડે સત્તર. એના પછીનું આપણે ગણીએ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર
चौद पंदर सोल सत्तर अठार ओगणीस वीस नहीं आप लखशू बगड़े मींडे वीस तमारे तमारी बुक में लखवानू छे अने गणता शीखवानू छे।